હેલો એવરીવન, જય ગિરનારી. ત્યાર પછીનો આપણો પાયથોન ટ્યુટોરિયલની અંદર ટૉપિક છે. મારા અલગ અલગ વિડીયોઝ હશે, લર્નિંગ ઉપર પણ છે, ટુરિઝમ ઉપર પણ છે, મોટિવેશનલ ઉપર પણ છે. તો તમે અલગ અલગ મારા પ્લે લિસ્ટમાં જઈ અને જોઈ શકો છો ચેનલ ઉપર. તમને જે ટૉપિક ગમે એના ઉપરથી તમને વિડીયો મળી જશે. પ્રોગ્રામિંગની અંદર પણ વિડીયો બનાવેલા છે, તો એમાં આપણે અત્યારે પાયથોનમાં આગળ વધીએ તો પાયથોનની અંદર જે નેક્સ્ટ ટૉપિક છે એ છે બાઇનરી સર્ચ. બાઇનરી સર્ચ કઈ રીતે કામ કરે છે? તો સૌથી પહેલાં બાઇનરી સર્ચની એક લિમિટેશન્સ કહી શકે તો લિમિટેશન્સ, ડ્રોબેક કહી શકે તો ડ્રોબેક, કે તમારે જે લિસ્ટ અથવા તો જે એરે સર્ચ માટે યુઝ કરવાનો છે એ સોર્ટેડ હોવો જોઈએ. એટલે આ સૌથી એનો ડ્રોબેક છે કે તમારો જે એલિમેન્ટ છે એ સોર્ટેડ હોવા જોઈએ. એટલે કે બાઇનરી સર્ચ કરવું હોય તો પહેલાં તમારે સોર્ટિંગનું લોજિક તમને ઇમ્પ્લિમેન્ટ કરવું પડે. એટલે આ એનો એક ડ્રોબેક છે કે સૌથી પહેલાં સોર્ટિંગ કરો, ત્યાર પછી તમે સર્ચિંગ એ લિસ્ટની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકો. હવે આમાં કઈ રીતે લોજિક થાય છે? તો કે મિડલ એલિમેન્ટ ફાઇન્ડ કરવાનો અને મિડલ એલિમેન્ટને તમારા સર્ચ એલિમેન્ટ સાથે કમ્પેર કરવાનો. જો તમારો સર્ચ એલિમેન્ટ એ મિડલ એલિમેન્ટ કરતાં મોટો હોય તો પછી એના નેક્સ્ટ સ્ટેજમાં લઈ જાય, બાકી એના બિફોરના સ્ટેજમાં. હવે કઈ રીતે હોય છે ડિટેલમાં જોઈએ. સપોઝ તમારી પાસે એક એરે છે 10, 20, 30, 40, 50, 10, 20, 30, 40, 50. Now you have to search in this list with the help of binary search. So binary search નો નિયમ છે સોર્ટિંગ છે. તો આપણે જોઈએ આપણું લિસ્ટ આપેલું છે ઓલરેડી સોર્ટેડ છે. હવે એનો મિડલ એલિમેન્ટ ફાઇન્ડ કરવાનો છે. તો મિડલ એલિમેન્ટ તમને ખ્યાલ છે કે 10, 20, 30, 40, 50. મિડલ એલિમેન્ટ શું થાય? તો કે 30. તો હવે તમારે સર્ચ એલિમેન્ટ એન્ટર કરાવવાનો છે. સપોઝ તમે સર્ચ એલિમેન્ટ એન્ટર કરાવો છો 50, તો 50 ને તમારે મિડલ એલિમેન્ટ સાથે કમ્પેર કરવાનો કે 50 ઇઝ ગ્રેટર દેન મિડલ એલિમેન્ટ ઓર સ્મોલ મિડલ એલિમેન્ટ. તો આપણે કન્ડિશન મૂકતા ખ્યાલ આવશે કે 50 જે આપણે સર્ચ એલિમેન્ટ છે, એક્ઝામ્પલ તરીકે લ્યો કે 50 ઇઝ ગ્રેટર દેન 30, મિડલ એલિમેન્ટ કરતાં 50 છે એ મોટો છે. તો હવે શું થશે કે સૌથી પહેલાં તો ચેક કરશે કે મિડલ એલિમેન્ટ છે એ જ સર્ચ એલિમેન્ટ છે તો કે નહીં. તો હવે ખાલી સર્ચ છે એ 30, 40 અને 50, એટલે કે તમારા જે અપર બાઉન્ડ્રી છે, તમારા લિસ્ટની જે અપર બાઉન્ડ્રી છે, મિડલ એલિમેન્ટ કરતાં મોટા એલિમેન્ટ છે, એ હાફની અંદર જ સર્ચ કરવાનું રહેશે. તમારી અપર બાઉન્ડ છે એટલે કે મિડલ એલિમેન્ટ કરતાં જે નાના એલિમેન્ટ છે ઉપરની સાઈડ, ત્યાં તમારે સર્ચ કરવા જ નથી જવાનું, કારણ કે ઓલરેડી સર્ચ એલિમેન્ટ મોટો છે એટલે નીચે જ હશે, કારણ કે સોર્ટેડ લિસ્ટ છે. સો આવી રીતે હવે 50 ઇક્વલ 30 નથી, 50 ગ્રેટર દેન છે, તો નીચેના એલિમેન્ટમાં સર્ચ કરવાનું. પાછો એ જે લિસ્ટ છે એનું પાછું મિડલ ગોતવાનું. 30, 40, 50 એનું મિડલ ગોતતો. 50, 40 આવ્યું તો 40 ઇક્વલ 50 નથી. પછી પાછું તો એના પછી આવશે નેક્સ્ટ એનું 50, તો 50 ઇક્વલ 50. આવી રીતે બાઇનરી સર્ચ છે એ કામ કરે છે. એટલે તમારે પહેલાં તો સોર્ટેડ લિસ્ટ જોશે, પછી એનો મિડલ એલિમેન્ટ ફાઇન્ડ થઈ જાય, પછી એના પછીના જે અપર બાઉન્ડ હોય એના કરતાં જે લાર્જ સંખ્યા છે એને સર્ચ એલિમેન્ટ સાથે કમ્પેર કરવાનું, નવી મિડલ વેલ્યુ ગોતવાની, પાછું કમ્પેર કરવાનું, નવી મિડલ વેલ્યુ ગોતવાની. આવી રીતે બાઇનરી સર્ચ છે જે વર્ક કરે છે. ફાઇનલી તમને એમાં એલિમેન્ટ તમને મળી જાય છે. થેન્ક યુ સો મચ.